હેલો મિત્રો, તો કેમ છો બધા મિત્રોનું સ્વાગત છે એક આપણા નવા વિડીયોની અંદર। તો બધા મિત્રો કેમ છો? બધા મિત્રો મજામાં છો? બધા મિત્રોને મારા રામ રામ। તો આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ। તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા, ગામ ગેરોડમાં ગઈકાલે જોરદાર વરસાદ વરસી રહ્યો હતો। કાલે હું વિડીયો નહોતો મૂકી શકતો, એટલે આજ આ વિડીયો મૂક્યો થયું। કપડવંજ તાલુકો છે, જિલ્લો ખેડા અને ગામ ગરોડમાં તમે જોઈ શકો છો વિડીયોમાં। ખૂબ સારો વરસાદ વરસી ગયો હતો અને આવી રીતે આપણી ચેનલમાં નવા વિડીયો મળતા રહે છે। જેથી કરી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પાછી આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આપણે નવો વિડીયો મૂકવી તરત જ તમારી પાસે તેની નોટિફિકેશન મળતી રહે। બસ મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને આપણે મળીશું અગલા વિડીયોની અંદર। જય હિન્દ।